हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે ભરેલો રોટલો બનાવીશું। ખૂબ સરસ લાગે છે અને એ બાજરીના લોટમાંથી બને છે અને આપણે શિયાળામાં બાજરી ખવાય છે, આમ ઓછી ખાઈએ છે આપણે, પણ શિયાળામાં આપણે વધારે બાજરીનો લોટ ખાઈએ કેમ કે એ ગરમ હોય છે। તો ઠંડીમાં આપણે બાજરીના લોટનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ। તો આપણે બાજરીના લોટમાંથી આપણે આજે એનો ભરેલો રોટલો બનાવીશું। खूब सरस लगे, तमे एने भरथा साथे खाओ के आम दही साथे खाओ, एटलो सरस लगे छे। तो हूँ तमने पहले इंग्रेडिएंट्स बताई दऊं। जो आमां मैं 100 ग्राम बाजरीनो लोट लीधो छे, पछी आमां 200 ग्राम मेथीनी भाजी लीधी छे अने लीली डूंगળી 3 लईने मैं समारी काढीने अंदर आमां भेगी करीने धोई नाखी छे। 3 डूंगળી लीली लीधी थी, पान साथे लेवानी छे आपणे। पछी 1 चमची लसण अने मरचानी पेस्ट छे, अर्धी वाड़की जेटલું લીલું લસણ છે, મીઠું છે, હિંગ છે, તેલ છે અને રૂટિંગ મસાલા છે અને આ લોટ આપણે અટામણ માટે લીધો છે। હવે આપણે ગેસ ચાલુ કરીએ અને એને પહેલાં સ્ટફિંગ થોડું આપણે શેકી કાઢવાનું છે। તો હવે ગેસ ચાલુ કરીએ આપણે। એમાં આપણે 1 ચમચી તેલ મૂકવાનું છે। એમાં ચમચી વધારે તેલ નથી મૂકવાનું, नहीं तो पछी तेल बहार पड़ी जशे ने तो आपणुं पूरण बराबर तैयार नहीं थाय अने आपणे रोटलो ज्यारे भरीशुं ने त्यारे बहार तेल बहार आई जशे, एटले एमां बहु तेल नथी आपणे मूकवानुं। जो आपणुं तेल आवी गयुं छे, हवे एमां आपणे चपटी जीरुं उमेरी दईए। अर्धी चमची पण नथी उमेरवानुं, एनाथी पण ओछुं उमेरवानुं छे। पछी एमां हींग उमेरी दईए। અને પછી આપણે આ જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે ને એને સાંતળી લઈએ। ધીમા તાપે એને સાંતળવાનું છે, બળવા નથી દેવાનું એને। એની કચાશ દૂર થાય ત્યાં સુધી એને થોડું આપણે સાંતળી લઈએ। ત્યાર પછી એમાં આપણે આ ભાજી ઉમેરી દઈશું। જે લીલી ડુંગળી અને મેથીની ભાજી આપણે મિક્સ કરીને ધોઈને એ અંદર ઉમેરી દઈશું આપણે। જો હવે એમાં આપણે આ ભાજી ઉમેરી દઈએ। લીલી ડુંગળી અને ભાજી બંને આપણે ભેગી કરી છે, એ બંને આપણે એમાં ઉમેરી દઈએ અને લીલું લસણ પણ આપણે અંદર ઉમેરી દઈએ। હવે એને આપણે મિક્સ કરીને ચડવા દેવાનું છે થોડું। જે ભાજીનું પાણી બળી જાય ને ત્યાં સુધી એને આપણે થવા દેવાનું છે। જો હવે એને આપણે થોડું હલાવી લઈએ, પછી એને 2 મિનિટ આપણે ઢાંકી દઈએ જેથી એનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે। પછી એમાં મીઠું ઉમેરીશું આપણે। જો હવે આપણે જોઈ લઈએ, ભાજી આપણી થોડી સોસાવા લાગી છે। આપણે હવે એમાં મીઠું ઉમેરી દઈએ, જેથી મીઠાનું પાણી છૂટશે ને તો પાછું થોડી સોસાઈ જશે। આપણે મીઠું ઉમેરી દઈએ એમાં। જો 5 ચમચી જેટલું જ આપણે મીઠું ઉમેરવાનું છે। એમાં ચપટી હળદર ઉમેરી દઈએ અને 2 ચમચી ધાણા પાવડર ઉમેરી દઈએ। એમાં આપણે લાલ મરચું નથી ઉમેરવાનું કેમ કે આને આપણે ગ્રીન જ રાખવાનો છે। ભાજી બધી ગ્રીન છે ને, મેથીની ડુંગળી લીલી, લસણ લીલું, એટલે આપણે એને ગ્રીન જ રાખવાનું છે, એટલે લાલ મરચું નથી ઉમેરવાનું। એટલા માટે આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે। હવે ફરી પાછા એને થોડું ઢાંકી દઈએ અને 2 મિનિટ થવા દઈએ। જો એમાં હવે આપણે
અડધી ચમચી લીંબુ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું, એક અડધી ચમચી જ ઉમેરવાનું છે. હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ થવા દઈએ. જો આપણું સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે હવે ત્યાં લોટ બાંધી દઈએ. એમાં જો આટલું અડધી ચમચી આપણે મીઠું ઉમેરીએ છીએ. એમાં વધારે મીઠું નથી ઉમેરવાનું આપણે. પછી બધું મિક્સ કરી લઈએ. જો હવે પાણી રેડીને આપણે લોટ તૈયાર કરી દઈએ. થોડો નરમ લોટ આપણે તૈયાર કરવાનો છે એને. જેટલો આપણે એને મસળીએ છીએ ને એટલો જ ચીકાશ પકડે લોટ, એટલે એટલો સરસ એને આપણે મસળવાનો છે. હવે એમાંથી આપણે લુવા બનાવી લઈએ. જો આપણું પૂરણ ઠંડુ થઈ ગયું છે, હવે આપણે એને ભરી લઈએ રોટલામાં. જો રોટલાને આપણે આ રીતે હાથથી થેપી લેવાનો છે. હવે આપણે એની અંદર પૂરણ ભરીએ. તમે આમાં નાનો મોટો જેવો ગમે એ પ્રમાણે તમે રોટલો બનાવી શકો છો. પછી આ બીજો લોટ લીધો છે તેને આપણે એની આવી રીતે એમ ઉપર ઢાંકી દેવાનો છે. જો આ રીતે આપણે એને કવર કરી લેવાનું છે. હવે આપણે એને થેપી લઈએ. જો થોડું અટામણ ભભરાવી દેવાનું છે અને એકદમ પોચા હાથે એને આપણે વણવાનું છે કે જેથી સ્ટફિંગ આપણું બહાર નહીં નીકળી જાય. એને બહુ પતલો નથી વણવાનો, આપણે થોડો જાડો રાખવાનો છે. જાડો નહીં એટલે એકદમ જાડો પણ નહીં, ભાખરી કરતાં થોડો થિકનેસ એની જાડી રાખવાની છે આપણે. અને હવે આપણે તવી ગરમ થઈ ગઈ છે. તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એને એમાં ચેડવા માટે મૂકી દઈએ. ધીમા તાપે જ એને ચડવા દેવાનો છે. જો ફરી પાછું આપણે એની પર પ્લાસ્ટિક પર અટામણ ભભરાવી દેવાનું છે. ફરી એને થેપી લેવાનો છે આપણે.
હવે પાછું એને આપણે હાથથી થેપીને એમાં પૂરણ ભરવાનું છે. અને ઉપર આપણે કવર કરી લેવાનું છે. જો આપણો એક બાજુ ચડી ગયું છે, સરસ થઈ ગયો છે જો ચડીને. હવે એની બીજી બાજુ આપણે ધીમા તાપે શેકવા મૂકી દીધો છે. ત્યાં સુધી આપણે આને વણી લઈએ. બીજી બાજુ પણ શેકાઈ ગયો છે. હવે એને આપણે પલટાવી દઈએ અને પાણીવાળો હાથ કરી લઈએ આપણે. હવે આપણે કાઢી લઈએ અને બીજો પણ એ રીતે આપણે મૂકી દઈએ. જો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉપર ઘી લગાવી દઈએ. તમારે બટર ગમે તો તમે બટર પણ લગાવી શકો. તમને જે ગમે તે લગાવો તમે. બટર પણ એટલું સરસ લાગે છે બાજરીના રોટલા પર. પછી ઘરનું બનાવેલું માખણ છે એ પણ તમને ગમે તો એ પણ લઈ શકો. જો હવે આપણે એને કટ કરીએ. ચોખ્ખો દેખાય. જો આપણે એના પીસ કરી લઈએ અને હવે એને આપણે સર્વ કરીએ. જુઓ એનું સ્ટફિંગ કેટલું સરસ દેખાય છે. બધાને એમ જુઓ બધા ભાગમાં સ્ટફિંગ દેખાશે તમને. જો આપણો ભરેલો રોટલો તૈયાર છે. સરસ સ્ટફિંગ પણ દેખાય છે અને ખુલ્લી પણ સરસ ગયું છે. જો ફૂલીને એની પોપડી પણ સરસ નીકળે છે. અને તમે આ રીતે ઘરે જરૂરથી બનાવજો. તમે એને રીંગણના ભરથા સાથે બી ખાઈ શકો. લીલી ડુંગળીનું શાક બનાવી એની સાથે પણ તમે ખાઈ શકો. દહીં સાથે પણ ખાઈ શકો. એટલો સરસ લાગે છે. તમને વારંવાર બનાવવાનું મન થશે. એટલો ટેસ્ટી બને છે. તો તમે ઘરે એ રીતે જરૂરથી બનાવજો. કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમે બનાવ્યો કે નહીં, તમને કેવું લાગ્યું. લાઈક પણ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. તો બાય. જય શ્રી કૃષ્ણ.